सांद सुधारस व्याख्यान माला प्रवचन 61 प्रमोद भावना प्रवचन बीजू वे प्रवे भवत्वं सुकृति सुचरितो चारणे सुप्रसन्ना भूयास्ताम् अन्य कीर्ति श्रुति रसिकतया मेद्य कर्णौ सुकर्णौ वीक्षान्य प्रौढलक्ष्मीं द्रुतमुपचिनुते लोचने रोचनत्वं संसारेऽस्मिन्नसारे फलमिति भवतां जन्मनो मुख्यमेव। परम ज्ञानी महोपाध्याय विनी विजय जी महाराज शांत सुधारस नामना ग्रंथनी अंदर मनुष्य जन्मनी सार्थकता सेमा छे कई रीते आपणो आ जीवन धन्य बनी शके एनो निर्देश करता प्रमोद भावना नु महत्व आपणने समझावी रह्या छे। संसारे स्मिन असारे फलमिति भवताम जन्मनो मुख्यमेव। असार एवा पण आ संसार नी अंदर जो कोई सार होय अने जन्मनी जो कोई धन्यता ने सफलता होय तो ए आ प्रमोद भावना थी भावित थवामा छे। एम कहीने समग्र जीवन नी अंदर सर्वोत्कृष्ट साधना जो कोई करवा जेवी होय तो ए गुणवान आत्माओ अने पुण्यवान आत्माओनी प्रत्ये हृदयनो प्रमोद भाव केळवो ए ज जीवननी सर्वोत्कृष्ट साधना छे एवो एक गर्भित निर्देश आपणने करे छे। बीजी बधी ज साधनाओ कदाच करता रहीए परंतु जे पुण्यशाळी अने गुणवान आत्माओ छे एमनी ए पवित्र चेतना साथे एमनी ए पुण्यवान चेतनानी साथे आपणी चेतना अहोभावथी जोड़ाये नहीं ए चेतनानो पवित्र स्पर्श ए रीते जो पामी शके नहीं तो आपना जीवननी अपवित्रताओ अने आपना जीवनना पापना उदयो क्यारे पण टळी शके नहीं। पुण्यने प्रगट करवा माटे आत्माओनी अनुमोदना करता छे अने जीवनना दुर्गुण माटे गुणवान आत्माओनी चेतनानी प्रत्ये अभिमुख बनो। आपणे आपणा जीवननी धन्यता अने सफळता जो करवी छे तो आ बे रीते ज थशे। जीवनने निष्फळ बनावनार अने नकामू बनावनार जो कोई होय तो केटलाक अशुभ कर्मना उदयो छे पापना उदयो छे अने जीवननी अंदर वधी गयेला दुर्गुणोना विस्तारो छे। आ बन्ने आपणा जीवनने निष्फळ बनावे छे नकामू बनावे छे अने प्रमोद भावना એ દુર્ગુણોને બદલે ગુણવાન આત્માઓની ચેતના સાથે આપણું જોડાણ કરાવી આપીને આપણને પણ ગુણોની ભૂમિકા ઉપર લઈ જાય છે। જ્યાં આંતરિક ગુણોનો વિકાસ છે ત્યાં જીવનની સફળતા છે। જ્યાં જીવનમાં ગુણ વિકાસ તરફનું લક્ષ્ય ભૂલાઈ ગયું છે અને દંભ આડંબર અને દેખાવમાં જીવન અટવાયું છે ત્યાં જીવનની નિષ્ફળતા છે। જીવનની સફળતા બાહ્ય વ્યવહારો ઉપર કે બાહ્ય દેખાવો ઉપર નથી આંતરિક ગુણોના વિકાસ ઉપર છે। કારણ કે તત્વજ્ઞાનની દ્રષ્ટિએ જ્યારે જીવ પૂર્ણતાને પ્રાપ્ત કરે છે કે ઉચ્ચ કક્ષાનો વિકાસ જ્યારે મેળવી લે છે એ ક્યારે બને છે ક્યારે કહેવાય ત્યારે જ કે જ્યારે એના આંતરિક આત્માના જે મૂળભૂત ગુણો છે એ પૂર્ણપણે ખીલી ઉઠે ત્યાં આગળ જીવનની પૂર્ણતા અને ધન્યતા છે। બાહ્ય ભૂમિકા એ શું કરો છો શું નથી કરતા કેટલું કરો છો કેટલું નથી કરતા એ બધું ગૌણ છે પણ જે કંઈ પણ કરીને આંતરિક ભૂમિકાએ તમે ગુણોનો વિકાસ કેટલો કરો છો અને આંતરિક દોષોનો વિનાશ કેટલો કરો છો એ વાત વધુ મહત્વની છે। જીવનની સફળતા ગુણ વિકાસની સાથે સંકળાયેલી છે। ગુણસ્થાનનો વિકાસ આત્માના આધ્યાત્મિક વિકાસમાં જે પગથિયા છે એમાં પણ આ જ વાત છે। એમાં આંતરિક ગુણોને જ મહત્વ આપ્યું છે કે જેમ જેમ આ ગુણો વિકસતા જાય વધતા જાય તેમ તેમ જીવ આધ્યાત્મિક માર્ગે આગળ ને આગળ ઉચ્ચ ને ઉચ્ચ સ્તરને પ્રાપ્ત કરતો જાય છે। જેમ જેમ એમાં પીછેહટ આવતી જાય તેમ તેમ આત્માની અવનતિ થતી જાય છે અને આવો આધ્યાત્મિક વિકાસ આંધોનો વિકાસ પ્રાપ્ત કરવા માટે ગુણ દ્રષ્ટિનો વિકાસ કરવો બહુ જરૂરી છે। ગુણ દ્રષ્ટિનો વિકાસ કરો તો ગુણોનો વિકાસ થતા વાર નહીં લાગે। દોષ દ્રષ્ટિનો વિનાશ કરી નાખો તો દોષોનો વિનાશ થતા વાર નહીં લાગે। મહત્વની સાધના તો આપણી આ બે જ છે અનાદિકાળના દોષોનો વિનાશ કરવાનો છે અને આત્માના મૂળભૂત ગુણોનો વિકાસ કરવાનો છે। દોષ વિનાશ અને ગુણ વિકાસ એ આપણા જીવનની મૂળભૂત સાધના છે અંતિમ આદર્શ છે। પરંતુ દોષ વિનાશ અને ગુણ વિકાસ થાય કેવી રીતે દોષોનો વિનાશ કરવા માટે પહેલા તો દોષ દ્રષ્ટિનો વિનાશ કરી નાખવો જોઈએ અને ગુણોનો વિકાસ કરવા માટે તેના ગુણ દ્રષ્ટિનો વિકાસ કરી દેવો જોઈએ। જ્યાં પણ આપણી નજર પડે ત્યાં આગળ આપણને સર્વત્ર ગુણ જ દેખાય એ ગુણ દ્રષ્ટિનો વિકાસ છે અને દોષ દ્રષ્ટિનો વિનાશ કે ક્યાંય પણ દ્રષ્ટિ પડે ક્યાંય આપણને દોષનું દર્શન જ ન થાય આ દોષ દ્રષ્ટિ જો નિર્મૂળ થઈ ગઈ
तो पछी आपणी नजर ज्यां पण पड़शे त्यां एने गुण देखाशे अने ए दृष्टि गुण ने लईने पाछी वळशे तो ए रीते गुणोनो संग्रह थतो जशे, गुणोनो विकास थतो जशे, आपणुं जीवन पण गुणवान बनी गया विना रहेशे नहीं। जेणे पोताना जीवन ने गुणथी समृद्धिथी समृद्ध करवुं छे एणे पोतानी दृष्टि ने गुण दृष्टि वाली बनावी देवी जोईए कि ज्यां पण पड़े त्यां ए गुण लईने ज पाछी वळे। कोई पण व्यक्ति आपणा परिचयमां आवे छे एनामां कई विशेषता छे ए शोधी काढता शीखो। अने आ संसारनी तमने एक पण व्यक्ति एवी नहीं मळे के जेनामां कोईक ने कोईक गुण तमने न मळी शके। कोई पण संसारनो जीव लई आवो, पापीमां पापी माणस लावो, तमे जघन्यमां जघन्य अधममां अधम कक्षानी अंदर जीवन जीवतो जीवात्मा पण लावो, पण जो जोता आवड़े शोधता आवड़े तो एमां पण क्यांक ने क्यांक कोक ने कोक गुणनो तो विकास थयेलो हशे हशे ने हशे ज। कारण के आत्मा छे अने आत्मा एना मूलभूत जे गुणों छे एनी एनाथी संपूर्णपणे मुक्त क्यारे पण बनी शकतो नथी। जो गुणोनो संपूर्ण विनाश थई जाय तो ते चैतन्य कहेवाय ज नहीं। एने ज्यां सुधी चैतन्य विलसी रह्यो छे सूक्ष्म पण त्यां आगळ कंईक ने कंईक तो गुण पड़ेलो छे। हाँ, एटलो बधो कदाच सूक्ष्म होई शके के आपणी स्थूल दृष्टिथी के स्थूल बुद्धिथी आपणने न समझाय के न देखाय एवा जुदी छे। परंतु दृष्टिने सूक्ष्म बनावीए, बुद्धिने तीक्ष्ण बनावीए, पारदर्शी बनावीए तो गमे तेवी व्यक्तिनी अंदर पण कोईक ने कोईक गुणनो विकास थयेलो आपणने अवश्य जोवा मळशे। अने ए गुणनुं दर्शन करता ज्यारे आपणे शीखशुं ત્યાં આગળ પડેલી આપણી દ્રષ્ટિ ગુણ લઈને જયારે પાછી વળશે ત્યારે ધીમે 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 આપણા જીવનની અંદર ગુણોનો એક વિકાસ થઈ ગયા વિના રહેશે નહીં, ગુણોનો સંગ્રહ થઈ જશે। આજે અનાદિકાળથી આપણી આ એક વિષમતા ઉભી થઈ ગઈ છે કે જ્યાં પણ આપણી દ્રષ્ટિ પડે છે ત્યાં આગળ આપણને તરત જ દોષ જલ્દી દેખાય છે। આ ક્યાં ભૂલે છે, આ શું ખોટું કરે છે, ન કરવા જેવું આણે શું કર્યું, એ વિચાર અને એ દર્શન આપણને જલ્દી થાય છે। આપણી બુદ્ધિ પણ અવળી ચાલતી રહી છે અને આપણી દ્રષ્ટિ પણ મિથ્યા દ્રષ્ટિ બની છે। મિથ્યા દ્રષ્ટિ એટલે શું? મિથ્યાત્વ એટલે બીજું કંઈ જ નથી, મિથ્યા દ્રષ્ટિ એનું નામ જ આ છે કે દ્રષ્ટિ જ્યાં ન પડવી જોઈએ ત્યાં પડે અને જ્યાં જવી જોઈએ ત્યાં ન જાય એનું નામ મિથ્યા દ્રષ્ટિ। અને એવો મિથ્યા દ્રષ્ટિ આત્મા સંસારમાં રખડ્યા જ કરે એમ શાસ્ત્રોમાં કીધું છે। એને સમ્યક દ્રષ્ટિવાળા બનવું જોઈએ। સમ્યક દ્રષ્ટિ કોને કહેવાય? સાચી દ્રષ્ટિ કે જ્યાં પણ જાય ત્યાં ગુણ લઈને પાછી વળે એ દ્રષ્ટિ સમ્યક છે, જ્યાં પણ જાય ત્યાં દોષ લઈને પાછી વળે એ દ્રષ્ટિ મિથ્યા છે। મિથ્યા દ્રષ્ટિ સંસારમાં રખડાવશે, સમ્યક દ્રષ્ટિ આત્મા ધન્યતાને પ્રાપ્ત કરી જશે। વિની વિજયજી મહારાજ પણ એ જ વાત કરે છે કે સંસારે સ્મિન અસારે ફલમિતિ ભવતામ જન્મનો મુખ્યમેવ, આ તમારા જન્મનું મુખ્ય ફળ શું છે? તો કે મુખ્ય ફળ આ પ્રમોદ ભાવનાની સિદ્ધિ છે, માનવ જીવનની મુખ્ય સફળતા એમાં છે। કારણ કે પ્રમોદ ભાવનાથી ભાવિત થયા વિના, ગુણ દ્રષ્ટિનો ઉત્તમ વિકાસ કર્યા વિના જીવનની અંદર ગુણોનો વિકાસ થતો નથી। અને જે આત્મા આવા માનવ જીવનને પામીને પોતાના આત્મગુણોનો વિકાસ કરી શકતો નથી એને મળેલું માનવ જીવન વ્યર્થ છે, નકામું છે, એડે ગયેલું છે એમ કહેવાશે। જીવનની ધન્યતા અને જીવનની સફળતા ગુણ વિકાસમાં છે અને ગુણનો વિકાસ ગુણ દ્રષ્ટિના વિકાસ સાથે સંકળાયેલો છે। માટે મારે મારા જીવનમાં સતત ગુણ દ્રષ્ટિનો જ વિકાસ કરતા ચાલવું છે। આ એક સંકલ્પ કરવો પડશે, આ સમજણ કેળવવી પડશે, આ માટે જાગૃતિ લાવવી પડશે। અને એ રીતે જો આપણે જાગૃતિપૂર્ણ જીવન જીવશું કે ક્યાંય પણ કોઈના દોષનું દર્શન મારે નથી કરવું, દોષ તો હોય, છદ્મસ્ત આત્મા અને એનામાં દોષ ન એવું બની જ કેમ શકે? જે આત્મા છદ્મસ્ત છે, કર્મના બંધનોથી બંધાયેલો છે, અનેક જાતની વિષમતાઓમાં અટવાયેલો છે, એ વ્યક્તિની અંદર ખામીઓ રહેવાની, ત્રુટીઓ રહેવાની, એનાથી ભૂલો થવાની, દોષો સ્વાભાવિક છે। પરંતુ એવી પણ કોઈ વ્યક્તિની અંદર જ્યારે ક્યારેક પણ કોઈક ગુણ દેખાય તો એ આશ્ચર્યની વાત છે, બસ એ ગુણનું દર્શન કરતા મને આવડી જાય તો મારો બેડો પાર થઈ જાય, હું ધન્ય બની જઉં। અને નહીં તો ગમે એટલી સાધનાઓ અને ગમે એટલી ઉપાસનાઓ ચાલતી રહેશે પરંતુ ચૈતન્ય પ્રત્યેનો તિરસ્કાર, આત્મા પ્રત્યેનો તિરસ્કાર, એ તિરસ્કાર દોષ દર્શન તિરસ્કાર જન્માવ્યા વિના રહે જ નહીં। જ્યાં તમને કોઈકનું દોષ દેખાયો એ દોષાનુવાદ તમે કરવા બેઠા એટલે આત્માની અંદર એ જીવની પ્રત્યે થોડો પણ છૂપો પણ એક તિરસ્કાર, એક અણગમો, એના કોઈક અહિતની ભૂમિકા ખેંચાઈને પણ આવ્યા વિના રહેતી નથી। અને જ્યાં તમે બીજા ચૈતન્યનો તિરસ્કાર કર્યો ત્યાં એનું ચૈતન્ય પરમાત્માના ચૈતન્યની સાથે સંકળાયેલું છે એટલે પરમાત્માના ચૈતન્યની અવગણના કરી અને પરમાત્માના ચૈતન્યની અવગણના અને આસાધના ક્યારેય પણ આધ્યાત્મિક જીવનનો વિકાસ ન થવા દે। આધ્યાત્મિક જીવનનો વિકાસ જીવો મૈત્રી અને પ્રમોદ ભાવનાની સાથે સંકળાયેલો છે। બધું કરીને જો આપણે દોષો જોયા કરતા હોઈએ
तो आपणे जीवन हारी जईशुं अने कदाच कोईक व्यक्ति एना जीवननी अपूर्णतामां पण पड़ेली हशे, परंतु ए जागृत हशे अने गुणानुरागी हशे, तो गुणानुरागी एवो पापमां घेरायेलो आत्मा पण क्यारेक तरी जाए अने पुण्यनी भूमिकामां आवेलो आत्मा पण दोष दृष्टिवाळो अने दोषानुवाद करनारो ए आ संसारमां डूबी जाए। एक दृष्टांत आवे छे, एक नदीना किनारे एक योगी, एक साधु, एक सन्यासी नदीना किनारे एक झूंपड़ी बांधीने बैठा छे। वच्चे मोटी नदी छे अने नदीना सामे किनारे एक वेश्यानो बंगलो छे, त्यां वेश्या रहे छे। योगी पोतानी साधना करे छे, तपश्चर्या करे छे, उपासना करे छे, बधुं ज करे छे, अने सामे किनारे बैठेली वेश्या एनो धंधो करी रही छे, एनुं जीवन जीवी रही छे। परंतु धीमे धीमे नदीना आ किनारे बैठेला सामे किनारे शुं चाली रह्युं छे ए बधी प्रवृत्तिओमां ध्यान जवा मंड्युं योगीनुं। અને એમાં એને જોયું કે કોઈક બાઈ રહેતી લાગે છે અને ત્યાં તો આખો દિવસ પુરુષોની અવરજવર રહે છે, આવે છે ને જાય છે ને, એટલે કુતૂહલ જાગ્યું, કુતૂહલમાંથી આગળ વધ્યા અને એમાં ખબર પડી કે કોઈક વેશ્યા છે અને આ એનો વેશ્યાગીરીનો ધંધો કરે છે। અરે આવો ધંધો કરે છે! એક અણગમો અને તિરસ્કારનો ભાવ સંન્યાસીના હૃદયમાં કેળવાઈ ગયો। હવે તો એની બસ નજર જ આખો દાડો પેલી વેશ્યાની ઉપર, એના બંગલા ઉપર, કેટલા આવે છે, કેટલા જાય છે, કોણ આવ્યું, કોણ ગયું, હા આવું કરે છે, આવું કરે છે, બસ અણગમો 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 કેળવાતો ગયો। પાસે એક તુંબડી હતી, એક માણસ વેશ્યાના ઘરમાં જાય એટલે નદીના કિનારેથી એક કાંકરો લઈને તુંબડીમાં નાખે, બીજો માણસ જાય એટલે બીજો કાંકરો નાખે, આખા દિવસમાં કેટલા માણસ ગયા એને ત્યાં, બસ આની જ ગણતરી કર્યા કરે અને ઓહો આટલા બધાની સાથે આ ભોગ ભોગવે છે, કેવી હલકટ બાઈ! પણ આ તે કઈ જીવન છે આનું? તો બસ એની નિંદા અને એનો તિરસ્કાર કર્યા કરે છે। આ બાજુ પેલી વેશ્યા પણ સામે કિનારે છે, માનવ સહજ વૃત્તિ છે, આજુબાજુનું દર્શન તો આપણે કરવાના જ છીએ, દર્શન થવાનું જ છે, એ દર્શન સમ્યક બનાવવું છે કે મિથ્યા બનાવવું છે આપણા હાથની વાત છે। દર્શન કર્યા વિના આપણે રહી શકીએ એવું તો બનવાનું જ નથી। વ્યક્તિ આપણી સામે આવશે, એની કોઈક ઘટનાઓ, પરિસ્થિતિઓ, પ્રસંગો એ પણ આપણે જોવાના જ છીએ, પણ એને જોવાનો જો અભિગમ આપણે સાચો નહીં કેળવ્યો હોય તો ગરબડ થઈ જશે। પેલી વેશ્યા પણ એના જરૂખામાં ક્યારેક નીકળે છે, ક્યારેક મહેલની બહાર નીકળે છે, નદીનું આમ દ્રશ્ય જુએ છે, નદીના સામે કિનારે બેઠેલા સાધુને જુએ છે અને એ વેશ્યા ત્યાં બેઠી બેઠી વિચાર કરે છે કે જુઓ તો ખરા, માનવ જીવન તો મને પણ મળ્યું છે ને માનવ જીવન એમને પણ મળ્યું છે, આવું ઊંચું માનવનો દેહ પામીને, માનવનું જીવન પામીને હું કેવો આ ધંધો કરી રહી છું, ભોગના માર્ગે અમારા જીવનને બરબાદ કરી રહી છું। ધન્ય છે આ યોગીને, એમના આ માનવ જીવનની સફળતા પામી રહ્યા છે, સાધના કરી રહ્યા છે, કોઈકનું ભલું કરી રહ્યા છે, કોઈક માણસો આવે એને ધર્મનો ઉપદેશ આપી રહ્યા છે, ક્યાં એમનું આવું ઉચ્ચ કક્ષાનું જીવન! ધન્ય છે એમને, ધિક્કાર છે મને! વેશ્યાગીરીનો ધંધો કરવા છતાં એ આ યોગી પુરુષના ગુણોની અનુમોદના કરે છે, એની ગુણ દ્રષ્ટિ કેળવાયેલી છે, અને આ યોગી સાધના કરે છે પણ આખો દાડો પથરા જ નાખ્યા કરે છે તુંબડામાં, અને ગણતરી કર્યા કરે છે કે કેટલા જીવો ગયા અને એ બધાનો તિરસ્કાર કરે છે કે આ તે કઈ જિંદગી છે આની। શાસ્ત્રોમાં આવતો આ દ્રષ્ટાંત આગળ વધતા એ તબક્કે પહોંચે છે કે અનેક જીવો, એક એક જીવ આવતો જાય ને આ યોગી અકળાતા જાય, આ બધા નાલાયકો ભેગા થયા છે, ભોગના માર્ગે જીવન બરબાદ કરી રહ્યા છે, કઈ અક્કલ છે એમને આ જીવનમાં શું કરવું જોઈએ, આ અણગમો અને આ તિરસ્કાર, ચૈતન્ય જગતનો તિરસ્કાર કરી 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 કરીને, આ પરની નિંદા કરી કરીને, આત્મા દોષિત છે એનો અર્થ એ નથી કે દોષમાં અટવાયેલા આત્માની નિંદા કરવાનો આપણને કોઈ અધિકાર મળી જાય છે, એના કર્મના ઉદયોથી કદાચ એ ઉન્માર્ગે જઈ રહ્યો છે, કોઈ આત્મા ન કરવાના કામ કરી રહ્યો છે કદાચ, પણ તે છતાં આપણે એનો તિરસ્કાર કરીએ એટલે આપણે તો ચોક્કસ ગુનેગાર બનીએ છીએ અને આ ડૂબવાની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ। આ યોગી વર્ષો સુધી આ રીતે વેશ્યાની આ વેશ્યાવૃત્તિની નિંદા કરતા રહ્યા, એનું સુપરવાઇઝન કરતા રહ્યા, કેટલા આવે છે ને કેટલા જાય છે આત્માઓની પ્રત્યે તિરસ્કાર કેળવીને નિંદા કરતા રહ્યા, અને એના કારણે પાપ બાંધીને યોગી મરીને નરકમાં ગયા, વેશ્યા આ સંતના ગુણની અનુમોદના કરીને અને પોતાના જીવનનો પશ્ચાતાપ કરીને વેશ્યા મરીને સ્વર્ગમાં ગઈ। માત્ર તમારું બહારનું જીવન કેવું છે ને, તમે દેખાવો કેવા કર્યા છે એનું કોઈ મૂલ્ય નથી, તમે તમારા હૃદયને કેટલું નિર્મળ બનાવ્યું છે, કેટલું સરળ બનાવ્યું છે, કેટલું સહજ બનાવ્યું છે, કેટલું નિર્દંભ બનાવ્યું છે, એ વાત વધુ મહત્વની છે। સાધના જીવનને સરળ બનાવવા માટેની છે, સાધના જીવનને નિર્દંભ બનાવવા માટે કરવાની છે, સાધના જીવનને સાહજિકતાનો સ્પર્શ પમાડવા માટે કરવાની છે, અને એ જો આપણે ન કરી શકીએ તો આપણી બધી સાધનાઓ નકામી છે। પરની નિંદા કરીને સાધુ પણ ડૂબી જાય અને ગુણોની અનુમોદના કરીને ગુણ દ્રષ્ટિ કેળવીને કદાચ વેશ્યા પણ કરી જાય, એમ આ આપણી તત્વજ્ઞાનની વાતો આપણને કહી રહી છે, અને આપણને પણ એક જ પ્રેરણા આપે છે કે જીવનમાં ક્યારેય પણ દોષ દ્રષ્ટિને કેળવવાની ભૂલ નહીં કરતા,
જેમની પણ સાથે સંપર્કમાં આવો એવા કોઈ પણ જીવની અંદર તમને જો જોતા આવડશે તો કોઈક ને કોઈક ગુણ દેખાશે. ગુણ શોધતા રહો, ખોજી બનો, અને જે શોધે છે એ પામે છે. શોધતા રહો, પ્રાપ્તિ જરૂર થશે. આપણે કોઈ દિવસ શોધવાનો પુરુષાર્થ જ નથી કર્યો, પછી પામવાની વાત ક્યાંથી આવે આપણી પાસે? ખોજી હોય સો પાવે, જે ખોજી છે એ જ પ્રાપ્ત કરી શકે છે. ગુણ દ્રષ્ટિ આપણને પાપાત્માની અંદર પણ પુણ્યાત્માના દર્શન કરાવશે, અને આપણી દોષ દ્રષ્ટિ આપણને પુણ્યાત્માઓની અંદર પણ પાપાત્માઓની વિચારધારાને જન્માવશે. જેની દ્રષ્ટિ જ કલુષિત બનેલી છે, જેની દ્રષ્ટિ જ દોષ દ્રષ્ટિથી ખરડાયેલી છે, એ કદાચ કોઈ પુણ્યવાન આત્માના જીવનને જોશે તો એમાં પણ એને વિચિત્રતા, વિષમતાઓ અને ખામીઓ અને ત્રુટીઓ દેખાયા વિના રહેવાની નથી. એને ત્યાં પણ એ જ દેખાશે શું મળે છે એ બધું મેળવીને. જીવનની અંદર પ્રમોદ ભાવનાનો વિકાસ ઉચ્ચ સ્તરેથી કરવાનો છે. પહેલા તો જે સંપૂર્ણતાને પામી ગયા છે એમની પ્રત્યે હૃદયનો પ્રમોદ ભાવ કેળવીને પછી ધીમે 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 વિનય વિજયજી મહારાજ એક એક કલ્પના ચિત્રો આપતા આપતા નીચે ઉતરે છે કે ચલો અહીં તો તમને હવે કોઈ અણગમાનો સવાલ જ નથી, ત્યાં આગળ ગુણદ્રષ્ટિ કેળવાય, પછી એના કરતા નીચે, પછી એના કરતા નીચે, પછી એના કરતા નીચે, પછી એના કરતા નીચે, એ નિમ્ન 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 સ્તરે આવતા આવતા પ્રમોદ ભાવનાને વિસ્તારતા જવાનું છે. એનો પ્રારંભ તીર્થંકરોની અનુમોદના અને તીર્થંકરોના ગુણાનુવાદથી વિનય વિજયજી મહારાજ કરે છે કે ધન્યાસ્તે વીતરાગા, એ વિતરાગ પુરુષોને ધન્ય છે, હું એમની અનુમોદના કરું છું. ધન્યાસ્તે વીતરાગા ક્ષપક પથગતિ ક્ષીણ કર્મો પર આગા, ક્ષપક શ્રેણીની અંદર ધ્યાનની ઉચ્ચ ધારાની અંદર લીન બનેલા અને એના કારણે ક્ષીણ કર્મો પર આગા, કર્મના તમામ બંધનોને ક્ષીણ કરી ચૂકેલા, કર્મના બંધનોથી મુક્ત બની ચૂકેલા એવા જે વિતરાગ પુરુષો છે, રાગ અને દ્વેષની ગ્રંથિઓને સદાને માટે જેમણે સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી છે, વિતરાગ અવસ્થાને જે પ્રાપ્ત કરી ચૂકેલા છે, એવા જે પરમાત્માઓ છે, એવા જે મહાન આત્માઓ છે, એમની હું હૃદયથી અનુમોદના કરું છું. ધન્ય છે, ધન્યાસ્તે વીતરાગા ક્ષપક પથગતિ ક્ષીણ કર્મો પર આગા, ત્રૈલોક્ય ગંધનાગા સહજ સમુદિત જ્ઞાન જાગ્રત વિરાગા. તે જ કેટલી વિશેષતાઓ છે તીર્થંકરોની અંદર, એમને કોઈના પ્રતિબોધની જરૂર પડતી નથી. સહજ સમુદિત જ્ઞાન જાગ્રત વિરાગા, સહજપણે જેમનો વૈરાગ્ય જાગ્રત થયેલો છે, જેમને જ્ઞાનની ભૂમિકાઓ પ્રાપ્ત થયેલી છે, જે વિતરાગ દશાને પ્રાપ્ત કરી ચૂકેલા છે. અધ્યારૂયાત્મ શુદ્ધ્યા સકલ શશિકલા નિર્મલ ધ્યાન ધારા, સંપૂર્ણપણે જે શશિની કળા, ચંદ્રમાની સોળે કળાઓ જયારે ખીલે ઉઠેલી હોય ત્યારે ચંદ્રમા જેવો તેજસ્વી હોય, એ પ્રકાશના કિરણો વેરતો હોય એવી ચંદ્રમાની પૂર્ણ કળાની જેવી આધ્યાત્મિક ઉચ્ચતાને પ્રાપ્ત કરી ચૂકેલા અને એના પ્રકાશ કિરણોને આ વિશ્વની ઉપર ફેલાવતા એવા તીર્થંકરો, એ આ વિશ્વના એક મહાન આત્માઓ છે. એવા મહાન આત્માઓના ચરણોમાં હું નમસ્કાર કરું છું, હું એમને વંદના કરું છું અને એમની મહાનતાની અનુમોદના કરું છું. ધન્ય છે એમને, વિતરાગ પરમાત્માનું આખું એક આપણને એમને દર્શન કરાવ્યું છે. ચંદ્રમાની જેમ સતત આ વિશ્વની ઉપર પ્રકાશના કિરણો ફેલાવી રહેલા, સહજપણે જેમનો જ્ઞાન સૂર્ય જાગ્રત થયેલો છે, અને નિર્મળ ધ્યાન ધારા, નિર્મળ એવી ધ્યાન ધારાના કારણે જેમણે કર્મને ક્ષય કરીને વિતરાગ અવસ્થાને પ્રાપ્ત કરી છે એવા આ આત્માઓ, એમને પહેલા સૌથી પહેલા પ્રમોદ ભાવનાના પાત્ર તીર્થંકરોને વિનય વિજયજી મહારાજે બનાવ્યા છે. તીર્થંકરોની પ્રત્યે સામાન્યથી આપણા હૃદયની અંદર કોઈ દોષ દર્શનની ભૂમિકા કે એમનો દોષ કે એમના દોષાનુવાદ કરવાની વાત આવી ન શકે. એટલા માટે કીધું કે પહેલા તમે એ પ્રમોદ ભાવને એકદમ સ્થિર કરી દો. ચાલો, એમાં તો તમને ક્યાંય તમારી બુદ્ધિ નડે એવી નથી ને. જે છદમસ્ત નથી, સર્વજ્ઞ બની ગયેલા છે, વિતરાગ બની ગયેલા છે, પરમતાને પામી ગયેલા છે, એવા જે પરમ આત્માઓ છે એ આત્માઓ પ્રત્યે તમારા હૃદયનો પ્રમોદ ભાવ તમે પુષ્ટ કરી લો. કેવા છે? કૃત સુકૃત સતો પારજિતાર હંતે લક્ષ્મી. કૃત સુકૃત સતો, સેંકડો સુકૃતો કરીને જેમણે આરહંત્ય લક્ષ્મી તીર્થંકર નામ કર્મણે પ્રગટ કર્યું છે અને પ્રાપ્ત કર્યું છે. તીર્થંકરોના જીવનનું જયારે ધ્યાન કરવું હોય ત્યારે એ તીર્થંકરોના જીવનના સેંકડો સુકૃતો આપણી નજર સામે આવે. આખું એક કલ્પના ચિત્ર એમણે ઉભું કર્યું છે કે તીર્થંકર કેવા હોય, જે જીવનમાં ડગલે ને પગલે સુકૃતની સાધના કરનારા હોય, જે નિર્મલ ધ્યાન ધારામાં લીન બનેલા હોય, જે પૂર્ણતાથી ખીલી ઉઠેલા ચંદ્રમાની જેમ શીતળતાને પ્રસરાવનારા અને એના શીતળ કિરણોથી આ જગતને પ્રકાશિત કરનારા હોય અને જે વિતરાગ દશાને પ્રાપ્ત કરી ચૂકેલા હોય આવા એ તીર્થંકરો એમને ધન્ય છે, હું એમના જીવનની અનુમોદના કરું છું. આ પહેલું કલ્પના ચિત્ર તીર્થંકરોના અનેક સુકૃતો, નિર્મલ ધ્યાન ધારા, પૂર્ણ ચંદ્રમાના પ્રકાશ કિરણો
અને વિતરાગતાની ધન્ય અવસ્થા એવી અવસ્થાથી યુક્ત જે આત્માઓ છે એ આત્માઓની પ્રત્યે હૃદયનો પ્રમોદ ભાવ આહા હા એ કેળવીને ત્યાર પછી તરત જ નીચે ઉતરે છે કે હવે એના કરતા નીચે ધન્ય મન્ય રસજ્ઞામ આવા તીર્થંકરોની જયારે સ્તુતિ કરવામાં આવે જે જીભ આ તીર્થંકરોની સ્તુતિ કરે છે એ જીભને પણ ધન્ય છે માત્ર તીર્થંકરોને ધન્ય નથી કીધા પણ એ તીર્થંકરોની સ્તવના કરનાર છદ્મસ્થ આત્માઓની જીભ મળેલી વાચા શક્તિ એની વાચા શક્તિ પણ તેની સફળ છે અને એની વાચા શક્તિને ધન્ય છે કે જે પોતાને મળેલી વાચા શક્તિ દ્વારા આ તીર્થંકરોના ગુણગાન કરે છે એના એ કાનને પણ ધન્ય છે કે જેના કાન એ તીર્થંકરોની વાણી સાંભળવામાં અને તીર્થંકરોના સ્તવન અને ગુણગાન સાંભળવાની અંદર આનંદની અનુભૂતિ કરે છે એ હૃદયને પણ ધન્ય છે કે જે હૃદય એ તીર્થંકરોનું ધ્યાન ધરે છે તીર્થંકરો તો ધન્ય છે જ પરંતુ એ તીર્થંકરોની સાથે જે જે આત્માની ચેતના જે જે અંશે જોડાઈ જાય છે તે તે આત્માની ચેતનાના તે તે અંશો પણ ધન્ય બની ગયા વિના રહેતા નથી તેષામ કર્મક્ષયો થઈ રતન ગુણગણો એ નિર્મલ આત્મ સ્વભાવ નિર્મળ એવા આત્મ સ્વભાવને પામેલા એવા એ તીર્થંકરો ગાયમ ગાયમ પુનિમ સ્તવન પરિણત રષ્ટ વર્ણાસ્પદાની આવા તીર્થંકરોના ગુણગાન કરીને અમે અમારી વાણીને પવિત્ર કરી રહ્યા છીએ વિનય વિજયજી મહારાજ આ દ્વારા એ સૂચવે છે કે મળેલી વાણી એ વાણીની પવિત્રતા તીર્થંકરો પરમાત્માઓ મહાત્માઓ અને જીવાત્માઓ એમના ગુણગાન ગાવામાં વાણીની પવિત્રતા છે એમના દોષાનુવાદ કરવામાં વાણીને અભરાવવાની છે આપણને મળેલી વાણીને આપણે પવિત્ર બનાવવી છે કે આપણને મળેલી આ વાચા શક્તિ વાણીને આપણે અભરાવી દેવી છે એનો વિચાર આપણે કરવાનો છે ગાયમ પુનિમ અમે પુનિત બનાવીએ છીએ પવિત્ર બનાવી રહ્યા છીએ અમે અમારી વાણીને અને એવી સ્તુતિની અંદર જોડાયેલી વાણી એ ધન્ય છે બાકી વિકથા જે કંઈ પણ છે જે કંઈ પણ અનુચિત વાતો છે નકામી વાતો છે નિંદા કુથલીની વાતો છે પારકી પંચાતોની વાતો છે અજ્ઞાન મન્યે તદન્યાન વિતથ જનકથા કાર્ય મૌખર્ય મગ્નામ અજ્ઞાન છે નકામી છે વિતથ છે નિષ્ફળ છે એ વાચા શક્તિ એ વિચાર શક્તિ એ શ્રવણ શક્તિ એ ધ્યાન શક્તિ એ બધું નકામું છે જે વિકથાને કેન્દ્રમાં રાખીને ચાલી રહ્યું છે જેને આધ્યાત્મિક વિકાસની ભૂમિકાઓ પ્રાપ્ત કરવી હોય એને પસંદગી કરવી જ પડશે વાણીને પવિત્ર કરવી છે મનને પવિત્ર કરવું છે કે બધા અંગોને અભડાવવા છે અભડાવવા હોય તો વિકથાના માર્ગે જજો નિંદા કથાના માર્ગે જજો અને પવિત્ર બનાવવા હોય તો ગુણગાનના માર્ગે જજો અને એ પ્રેરણા કરીને પછી વિનય વિજયજી મહારાજ જેમ તીર્થંકરોની અનુમોદના કરે છે એમ એમની પછી બીજા નંબરમાં અનુમોદના કરે છે કે નિર્ગ્રંથાસ્તેપી ધન્ય એ નિર્ગ્રંથ મહાપુરુષોને પણ ધન્ય છે નિર્ગ્રંથાસ્તેપી ધન્ય ગિરી ગહન ગુહા ગવ્વરાંતર નિવિષ્ટા ધર્મ ધ્યાનાવધાના સમરસ સુઈતા પક્ષમાશોપવાસા એ નિર્ગ્રંથોને ધન્ય છે જે ગિરી ગહન ગુહા ગવ્વરાંતર નિવિષ્ટા જે અંતર્મુખ બનીને કોઈક પર્વતો કોઈક ગુફાઓ કોઈક કોતરો એવા એકાંત સ્થળની અંદર જઈને અંતર્મુખ જેમની ચેતના બની ગયેલી છે દુનિયાની અંદર અશાંત બનાવતા પ્રસંગોથી પાછા વળીને ચેતનાને અંતર્મુખ બનાવીને જે આવા કોઈ એકાંત સ્થળોની અંદર સાધનામાં લીન બનેલા છે એવા નિર્ગ્રંથ પુરુષોને ધન્ય છે એ એકાંત સ્થળોમાં જઈને શું કરે છે ધર્મ ધ્યાન અવધાના ધર્મ ધ્યાનનું અવધાન અનુસંધાન કરે છે આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાનનો સંબંધ તોડી નાખીને ધર્મ ધ્યાનની સાથે જેમણે પોતાના સંબંધ જોડ્યા છે એવા એ નિર્ગ્રંથોને ધન્ય છે હું એમની અનુમોદના કરું છું અને એ ધર્મ ધ્યાનના કારણે શું થાય છે સમરસ સુહિતા સમરસ જે છે સમતાનો રસ છે એ સમતાનો રસ જેમણે પ્રાપ્ત કરેલો છે અને એકાંત સ્થળની અંદર રોજ તો કંઈક આ બધું ચાલે નહીં એટલે પક્ષમાં સોપવાસા પંદર પંદર દિવસના અને મહિના મહિનાના ઉપવાસ કરીને આહાર પ્રવૃત્તિને પણ ત્યાગ કરીને આહાર સંજ્ઞાથી પણ મુક્ત બનીને લોક સંજ્ઞાથી પણ મુક્ત બનીને એકાંત સ્થળોની અંદર બેસીને ધર્મ ધ્યાનમાં લીન બનવાના કારણે સમત્વની ભૂમિકાને પ્રાપ્ત કરી ચૂકેલા અને અંદરની ગ્રંથિઓથી મુક્ત બની ચૂકેલા એવા જે કોઈ સાધુ પુરુષો છે મહાપુરુષો છે એ તમામ નિર્ગ્રંથોને પણ ધન્ય છે હું એની પણ અનુમોદના કરું છું આખું એક કલ્પના ચિત્ર આપ્યું છે જંગલની કોઈક ગુફા એ ગુફાની અંદર ધ્યાનસ્થ બેઠેલા કોઈક સાધુ પુરુષ જે દિવસોના ઉપવાસ કરે છે ધર્મ ધ્યાનમાં લીન રહે છે સંભાવને સિદ્ધ કરી ચૂકેલા છે ગ્રંથિઓથી મુક્ત બની ચૂકેલા છે આવા સાધુ પુરુષનું દર્શન થાય અને મસ્તક ઝૂકી જાય કે આહા હા ધન્ય છે એમને અથવા
आज एम साधु पुरुषों नु ध्यान धरवानु छे। एम साथे ज बीजी वात बताड़ी के येन्येपि ज्ञानवंत श्रुत वितत धिया दत्त धर्मोपदेशा। एक बाजू तो जंगलों में जईने गुफाओं में बेसीने धर्म ध्यान में लीन बनीने निर्ग्रंथ बनी चुकेला एवं साधु पुरुषों धन्य छे। अने करीने बीजी वात मुके छे येन्येपि ज्ञानवंत श्रुत वितत धिया दत्त धर्मोपदेशा शांता दांता जिदाक्षा जगति जिनपते शासनम भाषयंती। आ जगत नी अंदर जिन शासन ने जे दीपावी रहा छे जिन शासन करोनुआ तकान एनी घणी करी रहा छे अने अनेक आत्माओने शांति अने शुद्धे मार्ग ची रहा छे। आ जे कोई नेपी ज्ञानत ज्ञानवान एवा जे साधु पुरुषो छे जेमनो ज्ञाननो अतिशय खिलेलो छे पेला साधनाना मार्गे आगळ वधेला छे आ प्रभावनाना मार्गे। आ श्लोक द्वारा एक गर्भित रीते एमणे बे बहु जबरदस्त आपणने विभाग बताड़ी दीधा विनय विजयजी महाराजे के साधु पुरुषो पण बे प्रकारना रहेवाना छे एक साधनामां मग्न बनेला अने एक प्रभावनामां निरत थयेला। आत्म साधना अने शासन प्रभावना बे जुदी वस्तु छे अने बन्ने साधु पुरुषो वंदनीय छे पूजनीय छे आराध्य छे उपास्य छे अनुमोदनीय छे अने एमनी प्रत्ये प्रमोद भाव केळवानो छे। कदाच कोई साधु पुरुष साधनानी एवी मग्नताने प्राप्त नथी पण करी शक्या कदाच जोई लो परंतु ये नेपी ज्ञानवंत परंतु ज्ञानवान छे ज्ञाननो क्षोक्षम प्राप्त करेलो छे। येन्येपि ज्ञानवंत श्रुत वितत धिया दत्त धर्मोपदेशा श्रुत वितत धिया श्रुत थी जेमनी धी एटले बुद्धि विस्तृत बनेली छे एटले के शास्त्रोना अध्ययन थी श्रुत ज्ञानना चिंतन थी जेमनी बुद्धिनी विशाळता विचारोनी विशाळता प्राप्त करेली छे जे संकुचितताओने सांप्रदायिकताओथी मुक्त बनेला छे एवा विशाळ दृष्टिवाळा ज्ञानवान अने दत्त धर्मोपदेशा धर्मनो उपदेश देवामां तत्पर अनेक जीवोने धर्मनो उपदेश आपी रहेला इंद्रियो शांत स्वभावना इंद्रियोने जीतनारा जिनपते शासनम भाषयंती जे जगतनी अंदर जिनेश्वरोना शासन ने दीपावी रहा छे जिन शासन नु गौरव वधारी रहा छे तीर्थंकरोना ए तत्वज्ञान थी अनेक आत्माओनु हित करी रहा छे ए पण एवा पण जे निर्ग्रंथ मुनियो छे एवा पण जे साधु पुरुषो छे एमने पण धन्य छे हुं एमनी पण अनुमोदना करू छु। आराधक साधु अने प्रभावक साधु आ बे भेद पाड़ीने एमणे साधु पासे उच्च आराधकतानी पण अपेक्षा नहीं राखता। जीवोनी प्रकृति भिन्न भिन्न होई सके छे कोई साधना अने आराधनामां खूब आगळ वधी गयेला होय कदाच कोई एमां थोड़ाक मंद होय परंतु जिन शासननी प्रभावनामां अने धर्म तत्वनी लाणी करवामां आगळ वधेला होय तो ए बन्ने प्रकारना साधु पुरुषो अनुमोदनानी पात्र छे आराधनानी पात्र छे अने एमनी प्रत्ये हृदयनो प्रमोद भाव केळवानो छे। कोई पण आराधक साधु के कोई पण धर्मना प्रभावक साधु एवा कोई पण साधुनी प्रत्ये कोई अणगमो के कोई दोषानुवाद न आवी जाए अने प्रमोद भाव हमेशा जीवतो रहे तो ज आपणे आ प्रमोद भावनानी सिद्धिने पामी शकीए। तीर्थंकरो प्रत्ये प्रमोद भावने प्रगटावीने साधु पुरुषो प्रत्ये ए प्रमोद भावने विस्तारवानो छे। घणी बधी महत्वनी अने मार्मिक वातो आवा ज्ञानी पुरुषो आपणने करी देता होय छे कारण के आपणे घणी वखत आराधक साधुओनी उपेक्षा करी बेसता होईए छीए भला भोळा छे आत्मनिष्ठ छे अने पोतानी साधना करे छे परंतु व्याख्यान वाचता नथी आवडतुं अनेक लोकोने प्रभावित नथी करी शकता होता प्रभावनामां कदाच ए एटला तत्पर नथी बनी शकता होता तो एवा साधुनी उपेक्षा करी अने एमनी जो अनुमोदना न करी एमना एमनी साधक जीवननी एमनी अंतर्मुक्तानी एमनी आत्मनिष्ठानी जो अनुमोदना करता आपणने ना आवडे શું આપે છે આખો દાડો બેઠા છે આ પાસામાં સમાજને કંઈ આપે છે અમારા તો આપણે આસાધના કરી બેસશું અને એક બાજુ જેમ આરાધક સાધુઓની ઉપેક્ષા છે એમ પ્રભાવક સાધુઓનું પણ મૂલ્યાંકન જો આપણે ન કરી શકીએ કે ભાઈ ઉચ્ચ કક્ષાની આરાધના કે આરાધક જીવનના ઉચ્ચ કક્ષાના એ નીતિ નિયમો કદાચ એ ઉગ્રતાથી નથી પાડી શકતા પરંતુ અનેક લોકોને એ ધર્મની લાણી કરી રહ્યા છે જેન શાસનની પ્રભાવના કરી રહ્યા છે અનેક આત્માઓના જીવન વિકાસમાં નિમિત્ત બની રહ્યા છે અને જેમની દ્રષ્ટિ શ્રુત જ્ઞાનથી વિશાળ બનેલી છે તો એવા પણ એ પ્રભાવક સાધુ છે ઓહો એ પણ કમાલ કાર્ય કરી રહ્યા છે આ સંસારની અંદર જ્યારે અશુભનું જોર ચારે બાજુ વધતું જતું હોય ત્યારે શુભ ભાવો સમાજની અંદર વિસ્તરે વ્યક્તિ વ્યક્તિના હૃદયની અંદર શુભ ભાવોનું નિર્માણ થાય અને અનેક આત્માઓ કલ્યાણના માર્ગે આગળ વધે આવું મંગલકારી કાર્ય કોઈ સાધુ પુરુષ કરે છે તો એ પણ આપણા માટે અનુમોદનીય છે વંદનીય છે એમને પણ પ્રમોદ ભાવથી વધાવવાના છે આ ભાવ પણ જો ન કેળવાય તો પણ આપણે આપણા સમ્યક્ત્વને કલંકિત કરી રહ્યા છીએ જ્યાં પ્રમોદ ભાવ નથી ત્યાં સમ્યક દર્શન નિર્મળ નહીં બને સાધુ પુરુષોની પ્રત્યે અનુમોદના કરીને આખું એક કલ્પના ચિત્ર આપ્યું
કે એક બાજુ આપણને જંગલોની ગુફામાં લઈ ગયા અને ત્યાં આત્મનિષ્ઠ બનીને ધર્મ ધ્યાનનું અનુસંધાન કરનારા સાધુ પુરુષોનું ધ્યાન ધરો અને એ ધ્યાન ધરીને એમને વંદના કરો કે આહા ધન્ય છે એમને, અને પછી પછી એ જંગલમાંથી બહાર આવો, કોઈક સ્થાનમાં જાઓ જ્યાં આગળ અનેક લોકોની ધર્મની પ્રભાવના ચાલી રહી છે અને જૈન શાસનનું ગૌરવ વધી રહ્યું છે, તીર્થંકરોની આ વાતો અનેકના હૃદય સુધી અને જીવન સુધી પહોંચી રહી છે એવું પ્રભાવનાનું કાર્ય કરતા એક એક સાધુ પુરુષોને જુઓ અને ત્યાં પણ વળી પાછું આહા ધન્ય છે એમને, અને એ રીતે પ્રમોદ ભાવને વિસ્તારતા જાઓ. તીર્થંકરોની અનુમોદના કરી, સાધુ પુરુષોની અનુમોદના કરી, ત્યાર પછી આગળ વધે છે. હવે માત્ર સાધુ નહીં, ચાલો એનાથી પણ નીચે ઉતરો. સાધુ તો સંસારનો ત્યાગ કરીને અનેક આરંભ સમારંભોથી મુક્ત બનીને સાધનાના માર્ગે વિકાસ કરી રહ્યા છે, માટે એમની તો અનુમોદના આપણે કરીએ, પરંતુ એના કરતા આપણે નીચેની ભૂમિકાના જે ગ્રહસ્થ છે એ ગ્રહસ્થની પણ અનુમોદના અને પ્રમોદ ભાવનાની વાત અહીં આગળ વિની વિજયજી મહારાજ બતાડે છે. દાનમ શીલમ તપોએ વિદધતિ ગૃહિણો ભાવનામ ભાવયંતી ધર્મમ ધન્યાસ ચતુર્દા શ્રુત સમુપચિત શ્રદ્ધા આરાધયંતી. જે જેમને હૃદયની શ્રદ્ધા શ્રુત સમુપચિત શ્રદ્ધયા, શ્રુત દ્વારા જ્ઞાન દ્વારા જેમની શ્રદ્ધા પુષ્ટ બનેલી છે અને નિર્મળ બનેલી છે, એવી હૃદયની નિર્મળ શ્રદ્ધાથી દાન શીલ તપ અને ભાવરૂપ ચાર પ્રકારના ધર્મની જે આરાધના કરી રહ્યા છે, સાધ્ય શ્રાધ્યશ્ચ ધન્યા, એવા શ્રાવકો અને એવી શ્રાવિકાઓ એમને પણ ધન્ય છે. પરમાત્માની પ્રત્યે, પરમાત્માના માર્ગની પ્રત્યે, એના ધર્મ શાસનની પ્રત્યે જેના હૃદયમાં શ્રદ્ધાનો અંકુર ઉગેલો છે, શ્રદ્ધાનું પુષ્પ ખીલેલું છે, અને એ શ્રદ્ધાપૂર્વક એ પોતાની શક્તિ મુજબ કોઈ દાન ધર્મની આરાધના કરે છે, કોઈ શીલ ધર્મની આરાધના કરે છે, કોઈ તપ ધર્મની આરાધના કરે છે, અને કોઈક હૃદયના શુભ ભાવોને વિસ્તારતા જેને ભાવ ધર્મની આરાધના કરી રહ્યા છે. આવી કોઈ પણ પ્રકારની આરાધના કરનાર કોઈ પણ આત્માઓ હોય, એવા શ્રાવકો અને શ્રાવિકાઓ એ પણ ધન્ય, શ્રાધ્યશ્ચ ધન્ય, શ્રુત વિસદધિયા શીલ મુદ્ભાવયંત્ય સ્થાન સર્વાન મુક્ત ગર્વા પ્રતિદિન અસકૃત ભાગ્ય ભાજસ્તુવંતી. સાધુ પુરુષો પવિત્ર નિર્મળ એવું સંયમ જીવન જીવતા અને શીલનું પાલન કરતા એવા સાધ્વીજી મહારાજો, દાનશીલ તપ અને ભાવની આરાધના કરતા શ્રાવક અને શ્રાવિકાઓ, જે કોઈ પણ શ્રદ્ધાપૂર્વક આ આરાધનાના માર્ગે અને સાધનાના માર્ગે પુરુષાર્થ કરી રહ્યા છે, એવા પુરુષાર્થશીલ આત્માઓ, એ આત્માઓને તાન સર્વાન, એવા તમામ આત્માઓને મુક્ત ગર્વા, ગર્વથી રહિત થઈને, અભિમાનને નીચોવી દઈને, તાન સર્વાન મુક્ત ગર્વા પ્રતિદિન અસકૃત ભાગ્ય ભાજસ્તુવંતી, પ્રતિદિન રોજ અસકૃત એટલે વારંવાર ભાગ્ય ભાજસ્તુવંતી, જે ભાગ્યવાન આત્માઓ હોય છે, જેમનું સદભાગ્ય ખીલેલું છે, એવા ભાગ્યશાળી આત્માઓ જ રોજ વારંવાર આવા આત્માઓની અનુમોદના કરી શકે છે અને સ્તુતિ કરી શકે છે. ભાગ્યવાન આત્માઓ એમની અનુમોદના કરે છે અને સ્તુતિ કરે છે એમ કહીને બહુ જબરજસ્ત એક ચાપખો મારી દીધો છે આપણને વિનય વિજયજી મહારાજે, કે જે અનુમોદના કરે છે, જે સ્તવન કરે છે, સ્તુતિ કરે છે, ગુણાનુવાદ કરે છે, એ જ ભાગ્યવાન છે, બીજા ભાગ્યના ફૂટેલાઓ છે. જો જીવનની અંદર દોષ દ્રષ્ટિ જોર કરતી જતી હોય, જો જીવનમાં ક્યારેક બીજાની નિંદાઓનો રસ પ્રબળ બનતો જતો હોય, નિંદા કરવામાં કે નિંદા સાંભળવામાં આનંદ આવતો જતો હોય, તો ખરેખર વિની વિજયજી મહારાજનો આ ચાપખો આપણને એમ કહે છે કે પરમાત્માના ચરણોમાં મસ્તક ઝુકાવીને ધ્રુસકે ને ધ્રુસકે રડજો, કે કેવું મારું નસીબ ફૂટેલું હશે, કેવું દુર્ભાગ્ય મારું જાગ્યું કે મને આ તબક્કો આવ્યો મારા જીવનમાં, હું નિંદા કરું છું કોઈની, હું અવર્ણ વાત કરું છું કોઈના. ભાગ્યવાન આત્માઓ જ સ્તુતિ કરી શકે છે. એનો અર્થ એ છે કે જે સ્તુતિ નથી કરી શકતા અને નિંદા અને કુથલીમાં પડે છે, એ ભાગ્યના ફૂટેલાઓ છે. અમે બહુ ભાગ્યશાળી છીએ, અમે ભાગ્યશાળી છીએ એવું ગૌરવ તો જ લેજો કે હૃદયની અંદર જો પ્રમોદ ભાવ વિકસતો જતો હોય, પુષ્ટ બનતો જતો હોય, ગુણાનુરાગ વધતો જતો હોય, અને જ્યાં ક્યાંય પણ કોઈ પણ નાનો મોટો ગુણ દેખાય ત્યાં હૃદય અહોભાવથી અને પ્રસન્નતાથી છલકાઈ ઉઠતું હોય, તો સમજો કે આપણે ખરેખર ભાગ્યશાળી છીએ. અને જ્યાં આપણે ત્યાં દોષો દેખાયા કરતા હોય, એ દોષોના કારણે અણગમા કેળવાયા કરતા હોય, એ દોષોની નિંદા અને કુથલીની અંદર આનંદ આવતો જતો હોય, તો પોક મૂકીને રડજો કે નસીબ આપણા કંઈક ફૂટ્યા છે, કે આ માનવ જીવન પામીને અને આ ભગવાનનું ધર્મ શાસન પામીને હજી મારા જીવનો આ અશુભ નિંદાનો રસ છૂટતો નથી. ક્યારે આ છૂટશે? દુનિયાની આ ચવટો કરવામાંથી હું ક્યારે બહાર નીકળીશ? કેટલા ગુણો સર્વત્ર વિશ્વમાં પથરાયેલા પડ્યા છે, એમના એ ગુણોની અનુમોદના હું ક્યારે કરતો થઈશ? મારે તો અનુમોદના કરવી છે, મારે તો ગુણગાન કરવા છે. મને મળેલી એક એક શક્તિઓનો સદુપયોગ આ પ્રમોદ ભાવનાને વિસ્તારવામાં મારે કરવો છે, એ સિવાય મારે બીજું કંઈ કરવું નથી. તીર્થંકરોને ધન્ય કીધા,
निर्ग्रंथ साधु पुरुषों ने धन्य किया, धर्म प्रभावक एवं महात्माओं ने धन्य किया, शील नु पालन करती एवं साध्वीजीओ ने अनुमोदना करी, दानशील तप वगैरह की आराधना करता श्रावकों ने श्राविकाओ पण धन्य छे, ए पण वंदनीय छे, एम एमने पण वंदन कर्या, अने आ प्रमोद भावनानो विस्तार हजी आगळ वधे छे, अने छेल्ली पराकाष्ठा बताड़ी दे छे विनय विजयजी महाराज। અહીં આગળ સાંજ સુધારસ માં આવે આગળ વધીને છેલ્લો એક તબક્કો બતાડે છે કે ભાઈ અહીં સુધી તો ઠીક છે, ભલે ને અઢારે પાપ સ્થાનક માં પડેલા સંસારી જીવો હોય, ભલે ને ગમે તે બધું કરતા હોય, પરંતુ એનામાં પણ કોઈક પણ આરાધના તમે જુઓ તો એવા શ્રાવક અને શ્રાવિકાઓની અનુમોદના કરજો, એ તો જાણે ઠીક સમજ્યા પણ તીર્થંકર ના માર્ગ થી વિરુદ્ધ ગયેલા, તીર્થંકર ના માર્ગ થી ભ્રષ્ટ બનેલા, કે તીર્થંકરોના શાસન ને કે એના ધર્મ તત્વ જ્ઞાન ને ન પામેલા, અને અવળા માર્ગે ને પાપની પ્રવૃત્તિઓમાં ડૂબેલા એવા પણ જે જીવો છે એમની પણ અનુમોદના કરવાની વાત કરે છે કે મિથ્યાદૃષામ, મિથ્યા દ્રષ્ટિ જીવો જે હોય છે, સમ્યક દ્રષ્ટિ આત્માઓ નહીં, મિથ્યાદૃષામ અપ્યુપકાર સારમ સંતોષ સત્યાદિ ગુણ પ્રસારમ વદાન્યતા વૈનયિક પ્રકારમ માર્ગાનુસારી ત્યનુમોદયામહ, મિથ્યા દ્રષ્ટિ જીવોની પણ અમે અનુમોદના કરીએ છીએ એમ વિનય વિજયજી મહારાજ કહે છે। મિથ્યા દ્રષ્ટિ જીવોની અનુમોદના હોય ગરીબરને માટે આપણે ચમકી જઈશું, આપણે સ્વીકારવા તૈયાર નહીં થઈએ, પણ આજ તો જીન શાસનનું ગૌરવ છે ને, આજ તો આ જીનેશ્વરોના શાસનની વિશાળતા છે અને ઉદારતા છે કે એની આ વિશ્વની અંદર જ્યાં પણ ક્યાંય પણ ચેતના પડેલી છે અને એ ચેતનાનો એક સૂક્ષ્મ પણ જ્યાં આગળ અંશ ખીલી ઉઠે છે એવા મિથ્યાદ્રષ્ટિ આત્માઓના પણ એ ખીલેલા અંશની અનુમોદના કરવાની ભૂલ્યા નથી આપણા જ્ઞાની પુરુષો। મિથ્યાદૃષામ અપ્યુપકાર સારમ, મિથ્યાદ્રષ્ટિ જીવોના જીવનમાં પણ એ કોઈકની ઉપર ઉપકાર કરતા હોય, કરુણાનું કાર્ય કરે છે, સંતોષ સત્યાદિ ગુણ પ્રસારમ, એવી કોઈક વ્યક્તિના જીવનમાં સંતોષ જોવા મળે છે, સત્યનું પાલન જોવા મળે છે, કરુણાની પ્રવૃત્તિ જોવા મળે છે, ઉદારતા જોવા મળે છે, વિનય જોવા મળે છે, વદાન્યતા વૈનયિક પ્રકારમ, આવો કોઈ પણ ગુણ જ્યાં પણ જોવા મળે તો એવા મિથ્યાદ્રષ્ટિ જીવોના જીવનમાં પણ રહેલા નાનકડા પણ ગુણની અમે ભાવથી હૃદયથી ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ। માર્ગાનુસારિત્યનુમોદયામ, કે એ પણ માર્ગને અનુસરનારા છે, આટલો પણ ગુણ વિકસ્યો છે તો એ ગુણનો વિકાસ એક દિવસ વધતો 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 એમને પણ તીર્થંકરના માર્ગમાં જરૂર લઈ આવશે। આ જીવો પણ માર્ગાનુસારી જીવો છે, એવા માર્ગાનુસારી જીવોના જીવનની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ। મિથ્યાદ્રષ્ટિઓની પણ અનુમોદના, એમની પણ નિંદા કરવાની નથી, એમના પણ અવર્ણવાદ ગાવાના નથી। વિનય વિજયજી મહારાજે આ રીતે અહીં કીધું, આ જ વાતને યશો વિજયજી મહારાજે ગુજરાતી ભાષાની અંદર સરળ શબ્દોમાં રજૂ કરી છે। અન્યમાં પણ દયાદિક ગુણા જે જીન વચન અનુસાર રે, યશો વિજયજી મહારાજે અમૃત વેલની સજ્જાય નામની એક સરસ સજ્જાય બનાવેલી છે, જેમાં જીવની મોક્ષ ગમનની યોગ્યતાનો પરિપાક કરવા માટેના મુખ્યત્વે ત્રણ સાધનો બતાડ્યા છે, ચતુશરણ ગમન, દુષ્કૃત નિંદા અને સુકૃત અનુમોદના। આ ત્રણ સાધનાઓ જે પોતાના જીવનની અંદર અપનાવી લે એનું જીવ દ્રવ્ય મુક્તિ ગમનની યોગ્યતાને પ્રાપ્ત કર્યા વિના રહે નહીં એમ આખી ભૂમિકા કરીને પછી આ ત્રણેયનો વિસ્તારથી જે વિવેચન કર્યું છે, અલબત્ત આપણા પ્રાચીન ગ્રંથોમાં અને શાસ્ત્રોમાં તો આવે જ છે, પરંતુ આપણી ઉપર ઉપકાર કરીને યશો વિજયજી મહારાજે એ જ શાસ્ત્રોનો સાર ગુજરાતીમાં એક સજ્જાયની અંદર આખો મૂકી દીધો છે, અમૃત વેલની સજ્જાય, અને એમાં આ ચતુશરણ ગમન, દુષ્કૃત નિંદા અને સુકૃતની અનુમોદનાનું જ્યાં આગળ વિસ્તારથી વર્ણન કર્યું કે સુકૃતોની અનુમોદના કરવી બીજાઓના, ત્યાં આગળ પછી એક પછી એક સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા બધાના સુકૃતોની અનુમોદના કરતા કરતા આગળ વધતા એમણે આ વાત કરી કે અન્યમાં, અન્ય એટલે જીન શાસનની બહાર રહેલા બીજા માર્ગમાં રહેલા જે જીવો, અન્યમાં પણ દયાદિક ગુણા જે જીન વચન અનુસાર રે તે પણ ચિત્ત અનુમોદીએ સમકિત મૂળ નિર્ધાર રે, અન્યમાં પણ દયાદિક ગુણા, ઉન્માર્ગે રહેલા જીન શાસનને જૈન ધર્મને નહીં પામેલા એવા પણ જે જીવો છે એના જીવનની અંદર પણ તમને દયાદિક દયા વગેરે કોઈ પણ ગુણો જોવા મળે તે પણ ચિત્ત અનુમોદીએ એની પણ અનુમોદના કરજો। કેમ? એ અનુમોદના કરવાથી શું માં થાય? સમકિત મૂળ નિર્ધાર રે, એને તમે સમ્યક્ત્વનું મૂળ નિર્ધારિત કરજો, સમજો, નક્કી સમજો કે સમકિતનું મૂળ છે, મૂળિયા વિના જેમ વૃક્ષ ન હોઈ શકે એમ પ્રમોદ ભાવના અને અનુમોદના વિના સમ્યક્ત્વનું વૃક્ષ ટકી ન શકે, સમ્યક્ત્વને જો ટકાવવું હોય તો એના મૂળિયાની ચિંતા કરવી જરૂરી છે અને એનું મૂળ છે આ સમકિત મૂળ નિર્ધાર રે, તો સમ્યક્ત્વના મૂળ તરીકે એની નિર્ધારણા કરી લે, એને સમજી લે। વિચાર કરો કેટલી ઉદારતા અને કેટલી મહાનતા છે આપણી આ જ્ઞાની પુરુષોની, કે મિથ્યાદ્રષ્ટિ જીવોના પણ ગુણોની અનુમોદનાને સમ્યક્ત્વનું મૂળ કીધું એમણે,
કે તમારે તમારા સંકિતને ટકાવવું હોય, વધારવું હોય અને નભાવવું હોય તો એના મૂળની ચિંતા કરવી જોઈએ. એનું મૂળ છે આ, તે પણ ચિત્ત અનુમોદીએ, એની પણ ચિત્તમાં અનુમોદના કરતા ચાલો. મિથ્યા દ્રષ્ટિ જીવોની પણ અનુમોદના કરવાની વાત છે, તો પછી એની પણ જો નિંદા ન કરવાની હોય, એવા જીવોની પણ જો આસાધના ન કરવાની હોય, તો સંકિત દ્રષ્ટિ જીવો, વ્રતધારી શ્રાવક શ્રાવિકાઓ, સાધુ અને સાધ્વીજી મહારાજો, એવા કોઈ પણ આત્માના કોઈક જીવનના પાસાની નિંદા ટીકા અવર્ણવાદ કરવાની તો ભૂલ કરાય જ કેમ? અને એ જો કરીએ તો એ પાપ એ દોષ આપણને ક્યાં લઈ જાય એનો ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. જો આટલો વિચાર આવશે તો મને એમ લાગે છે કે અનધિકૃત ઘણી બધી ચેષ્ટાઓથી આપણે બચી જઈશું અને આપણા જાતે આપણી આપણે આપણે ખાડો ખોદાઈ ખોદી રહ્યા છીએ એ આપણો બચી જઈશું આપણે એમાંથી, નહીં તો આપણે જ આપણા હાથે આપણી ગોર ખોદી રહ્યા છીએ, આપણે આપણું અહિત કરી રહ્યા છીએ, આપણે બધું ગુમાવી રહ્યા છીએ. કારણ કે સમ્યક્ત્વ ગયું તો પછી બાકીનું રહ્યું તો એની કિંમત કેટલી છે સંકિત વિનાની. અને સમ્યક્ત્વને ટકાવવા માટે અનુમોદના જરૂરી છે, આ સાધનાથી બચવું જરૂરી છે. મિથ્યા દ્રષ્ટિ જીવોની પણ આ સાધના નથી કરવાની, કારણ કે આખરે તો એનામાં પણ એક ચૈતન્ય પડેલું છે, એક આત્મા પડેલો છે, એક પરમાત્માનો અંશ પડેલો છે, એની આપણાથી આ સાધના કેમ કરાય? એ ગમે એટલું બીજું ગમે એટલી નબળી વાતો એનામાં હોય પણ એનામાં દયા છે ને. યશો વિજયજી મહારાજ કહે છે કે એની પણ અનુમોદના કરી લો તમે, એનામાં ઉદારતા જોવા મળે છે અનુમોદના કરી લો, એનામાં સંતોષ જોવા મળે છે અનુમોદના કરી લો, એ સત્યના માર્ગે ચાલે છે સત્યનિષ્ઠા જોવા મળે છે અનુમોદના કરી લો. માર્ગાનુસારી અનુમોદ્યામાં એ પણ માર્ગાનુસારી છે એ પ્રમાણે અમે એની અનુમોદના કરીએ છીએ. ચિત્તની અંદર અનુમોદના, વાણીમાં પ્રશંસા, મનમાં અનુમોદના થાય અને વાણીમાં એની પ્રશંસા થાય, ગુણાનુવાદ આવે. આ બંને રીતે જ્યારે આપણે ગુણવાન આત્માઓની પ્રત્યે અને ભાગ્યવાન આત્માઓની પ્રત્યે આપણે પ્રસન્નતાથી આપણા હૃદયને પ્રમોદિત કરી દઈએ ત્યારે આપણે સાધના માર્ગની સાચી યોગ્યતાને પ્રગટાવી શકીએ છીએ અને પ્રાપ્ત કરી શકીએ છીએ. નિરર્થક વાતો કરવાની ઓછી કરો તો આ બધામાંથી બચી શકાશે. આજે નકામી વાતો બહુ વધી ગઈ છે અને જેને બહુ બોલવાની ટેવ છે ને એ ક્યાંક ને ક્યાંક આડાવડા માર્ગે રસ્તે ઉતરી પડશે. ચાર જણા ભેગા થયા, નવરા બેઠા એટલે તરત જ વાતો ચાલુ. વ્યાખ્યાનને વાર છે ને, હજી મારા સાહેબ આવ્યા નથી એટલે વાતો ચાલુ. એટલે વાતો ચાલુ એમાં મોટા ભાગે વાતો છે નહીં હોય, કોઈકની ચોવટની હોય, કોઈકની પંચાતની હોય. આમ કરે છે કે આમ કરે છે આમ કરે છે કે શું માંડીને આપણે બેઠા છીએ કઈ ખબર નથી પડતી. તમે માર્ક કરો, ઉપાશ્રયમાં પ્રતિક્રમણ કરવા ગયા, હજી સામાયિક લેવાની વાર છે અને તે વખતે પ્રતિક્રમણની અંદર ઉપાશ્રયો, આજના આપણા ઉપાશ્રયો જે ધર્મસ્થાનો છે ત્યાં આગળ સાંજના સમયે પ્રતિક્રમણ પહેલા અને પ્રતિક્રમણ ઉઠ્યા પછીની અડધા અડધા કલાકની ગુપચુપ ટેપ ઉતારી લેવી જોઈએ અને પછી એક દિવસ વ્યાખ્યાનમાં સંભળાવવી જોઈએ કે શું ચાલે છે. ત્યારે આપણને ખબર પડે કે આપણે નિરર્થક કેટલા કર્મ બાંધી રહ્યા છીએ અને આપણા સમ્યક્ત્વને આપણે કેટલો ધક્કો પહોંચાડી રહ્યા છીએ. કોઈ જરૂર નથી, એના કરતા ઘરે બેસીને ઓછું પાપ લાગશે. પણ જો બહાર નીકળીને બીજા આત્માઓની નિંદાઓ કરવાની હોય, ટીકાઓ કરવાની હોય અને એ રીતે એ આત્માઓની આસાધનાઓ કરવાની હોય તો એમાં તો આપણે આપણા સમ્યક્ત્વના મૂળને બાળી રહ્યા છીએ. ઘરે બેસવામાં ઓછું નુકસાન થશે, ઉપાશ્રયમાં આવીને પણ કદાચ ગુમાવી બેસતો જો જાગૃતિ નહીં હોય તો. આજે આજે આ જાગૃતિ ગઈ છે માટે બધે તકલીફો ઉભી થઈ ગઈ છે, ક્યાંય પણ ભેગા થયા નથી અને કંઈક ને કંઈક ચાલ્યું નથી. પુરુષોમાં પણ છે, બહેનોમાં કદાચ એથી વધુ પણ હશે. ભેગા થઈને આપણે કોઈ સારી વાત આપણને કરતા આવડતી જ નથી કોઈની, આપણે નબળી જ વાતો કર્યા કરવાની બધાની, ક્રિટિસિઝમ જ કર્યા કરવાના આપણે બધાના. શું મળે છે એનાથી? પુણ્યના ઉદયથી મળેલી આ વિચાર શક્તિ, પુણ્યના ઉદયથી મળેલી આ વાણી શક્તિ, એનો દુરુપયોગ કરશું, એક વાત સમજી રાખજો, એનો જે દુરુપયોગ કરે છે એને જન્માંતરમાં એ શક્તિઓ મળતી નથી. જ્યારે ક્યારે કોઈ મંદ બુદ્ધિના બાળકોને જુઓ, ગાંડા માણસોને જુઓ ત્યારે વિચાર કરજો કે ગયા જન્મની અંદર આ બુદ્ધિનો આણે દુરુપયોગ કર્યો હશે, બીજાના દોષો જોવામાં જ આ મગજ ચલાવ્યું હશે, માટે આજે એને કુદરતે એ શક્તિ નથી આપી. કોઈક મૂંગા જીવોને જુઓ, બોબડા માણસોને જુઓ ત્યારે વિચાર કરજો કે આ જીભથી એને નિંદા કુથલીઓ કરી હશે, માટે આજે કુદરતે માનવ જીવન આપવા છતાં એને વાચા શક્તિ નથી આપી, એ હવે બોલી ન શકે. તને મળીતી જીભ મળીતી પરમાત્માના ગુણગાન ગાવા માટે મળીતી, સાધુ પુરુષોના ગુણાનુવાદ કરવા માટે મળીતી, કોઈક સજ્જનોની સારી વાતો કરવા માટે મળી હતી, એને બદલે તે આ જીભનો દુરુપયોગ કર્યો, નિંદા કુથલીઓ કરી, પંચાતો કરી, અવર્ણવાદ કર્યા. કુદરત કહેશે જા, હવે તને એક ફટકો એવો આપું છું કે મોઢું મળશે, જીભ મળશે, પણ એ જીભનો ઉપયોગ તો નહીં કરી શકે, બોલી નહીં શકે, બોબડો થા. કુદરતની આ ભયંકર સત્તાઓ અને સજાઓ કામ કરી રહી છે. જો દુનિયાનું દર્શન કરતા આવડે તો પણ આપણે ચેતી જઈએ એમ છીએ.
પણ આપણે તો ચેતવું જ નથી. વિનય વિજયજી મહારાજે પોતાના એક એક અંગોને હવે મિથ્યા દ્રષ્ટિઓની અનુમોદના કર્યા પછી હવે પોતાની જાતને પ્રેરણા કરતા એ કરે છે કે હે જીભ જીવે પ્રવી ભવત્વમ સુકૃતિ સુચરિતો ચારણે સુપ્રસન્ના. જે સુકૃતની અંદર તત્પર બનેલા આત્માઓ છે એમના સુકૃતની અનુમોદના કરવામાં તું તત્પર બની જા. હે જીભ જીવે પ્રવી ભવત્વમ ભૂયાસ્તામ અન્ય કીર્તિ શ્રુતિ રસિકતયા મેદ્ય કર્ણવ સુકર્ણવ. અને મારા કાન બીજાની કીર્તિ સાંભળવામાં, બીજાની પ્રશંસા સાંભળવામાં, બીજાના ગુણાનુવાદ સાંભળવામાં આનંદનો અનુભવ કરતા થાવ. વિક્ષાન્ય પ્રૌઢ લક્ષ્મી વૃતમ ઉપચિનુતે લોચને રોચનત્વમ. બીજાની પ્રૌઢ લક્ષ્મી જોઈને, પુણ્યનો ઉદય જોઈને, એના જીવનનો વિકાસ જોઈને, કોઈકના જીવનની અંદર ગુણ જોઈને મારે આંખો આશ્ચર્યથી ચકિત થઈ જાઓ, પ્રસન્નતાથી ભરાઈ જાઓ. આ મારા બંને નેત્રો વિક્ષાન્ય પ્રૌઢ લક્ષ્મી દ્રુતમ ઉપચિનુતે, તરત જ આમ વિકસિત બની જાઓ. ઓહો સરસ. દ્રુતમ ઉપચિનુતે લોચને રોચનત્વમ, સુંદરતાને પ્રાપ્ત કરો. એક એક અંગની ધન્યતા અહીંયા આગળ આ રીતે બતાડી છે. અને પછી છેલ્લે કે છે કે કારણ શા માટે ભાઈ હું જીભને કાનને આંખોને આ બધી કામનાઓ કરું છું, કારણ કે સંસારે સ્મિન અસારે ફલમિતિ ભવતામ જન્મનો મુખ્યમેવ. આ જન્મની અંદર મળેલી જે આ શક્તિઓ છે એ શક્તિઓની સાચી સફળતા જ આ સંસારમાં આટલી સફળતા છે કે જીભ બીજાના ગુણગાન ગાય, કાન બીજાના ગુણાનુવાદ સાંભળે, અને આંખો બીજાનો વિકાસ જોઈને ને વૈભવ જોઈને પ્રસન્નતાથી તરબતર થઈ જાય. એમાં જ તો આ જીવનની ધન્યતા છે અને સફળતા છે. માટે પ્રાર્થના કરે છે વિનય વિજયજી મહારાજને પોતાના જ અંગોને, કે છે કે હે જીભ તું આમ કર, હે કાન તું આમ કર, હે મારા નેત્રો તમે આ રીતે વર્તો તો હું આનંદ પામીશ. જીભમાં ડાઈ થઈને ગુણીના ગુણનું કરજે પ્રેમે ગાન, અન્ય કીર્તિને સાંભળવાને સજ્જ થજો મુજ બંને કાન. પ્રૌઢ લક્ષ્મી બી જાની નિરખી નેત્રો તુમ ધરજો રોષ, પ્રમોદ ભાવના ભાવિત થાશો તો મુજને તુમથી સંતોષ. મને ક્યારે સંતોષ થાય કે આ મને જીવન મળ્યું અને આ બધું મને મળ્યું, એ ત્યારે થશે કે હે જીવવા જીવવા ડાઈ થઈને ગુણીના ગુણનું કરજે ગાન. તું ડાઈ થજે, ગાંડી નહીં થતી, કોઈની ચોવટ નહીં કરતી. ડાઈ થઈને ગુણીના ગુણનું કરજે ગાન, અન્ય કીર્તિને સાંભળવાને સજ્જ થજો મુજ બંને કાન. મારા બંને કાન બીજાની કીર્તિ સાંભળવા માટે સજ્જ થઈ જજો. પ્રૌઢ લક્ષ્મી બીજાની નિરખી, બીજાની લક્ષ્મી, બીજાનો પુણ્ય, બીજાનો વૈભવ, બીજાની સંપત્તિ, બીજાનો વિકાસ, આ બધું જોઈને નેત્રો તુમ નવ ધરજો રોષ. તમે કોઈ રોષ ધારણ નહીં કરતા, તમે રાજી થજો. અને આ ક્યારે થઈ શકે એ માટે મારું હૃદય પ્રમોદ ભાવના ભાવિત થાશો તો મુજને તુમથી સંતોષ. આટલું તમે કરશો તો મને તમારાથી સંતોષ છે, નહીં તો આ બધું મને મળ્યું નકામું છે. આવા પવિત્ર ભાવોથી આપણે આપણા હૃદયને ભાવિત કરવાનું છે. નિંદા કરીને સાધુ નરકમાં જઈ શકે છે, બીજાના ગુણ જોઈને વેશ્યા સ્વર્ગમાં જઈ શકે છે. આ એક શાસ્ત્રમાં આવતું દ્રષ્ટાંત પણ આપણને પ્રમોદ ભાવનાનો મહિમા સમજાવવા માટે બસ છે. અને આપણા જીવનની આ જે દુષ્ટ વૃત્તિઓ છે એનાથી પાછા વળવા માટેની એક જબરજસ્ત પ્રેરણા છે આપણા માટે. વધુ ને વધુ પ્રમોદ ભાવનાથી ભાવિત થવાનું છે. તીર્થંકરોને ધન્ય છે, નિર્ગ્રંથોને ધન્ય છે, પ્રભાવક પુરુષોને ધન્ય છે, શીલનું પાલન કરતા એવા સાધ્વીજી મહારાજોને ધન્ય છે, અને દાનશીલ તપની આરાધના કરતા શ્રાવક અને શ્રાવિકાઓને ધન્ય છે. અને ધન્ય છે એની અનુમોદના કરીએ છીએ કે મિથ્યા દ્રષ્ટિની ભૂમિકામાં રહેલા પણ જે જીવો સત્યનિષ્ઠા, સંતોષ, દયા, ઉદારતા, વિનય વગેરે કોઈક ને કોઈક ગુણનો વિકાસ કરી રહ્યા છે, એવા એક એક ગુણવાન આત્માઓના ગુણોની અમે અનુમોદના કરીએ છીએ. કારણ કે ગુણોની અનુમોદના એ જીવનની ધન્યતા છે, અને ગુણ દ્રષ્ટિનો વિકાસ એ જ ગુણોનો વિકાસ કરાવીને જીવનને પરિપૂર્ણ બનાવી શકશે. પ્રમોદ ભાવના આપણને આટલું જ કહે છે. બધી સાધનાઓ કરીને દોષનો વિનાશ કરવાનો છે, ગુણોનો વિકાસ કરવાનો છે. એ દોષ વિનાશ કરવા માટે દોષ દ્રષ્ટિનો વિનાશ કરવાનો છે, અને ગુણોનો વિકાસ કરવા માટે ગુણ દ્રષ્ટિનો વિકાસ કરવાનો છે. જ્યાં પણ દ્રષ્ટિ પડે ત્યાંથી ગુણ લઈને પાછી વળે. બસ આટલો જ એક અભ્યાસ કરતા ચાલવાનું છે. મન ઉપર સંકલ્પ કરો, મારે કોઈના દોષ જોવા નથી, અધિકાર નથી મને કોઈના દોષ જોવાનો, કારણ કે મારામાં અનંત દોષો પડેલા છે. પછી બીજાના દોષોની ચોવટ કરવાનો મને કોણે અધિકાર આપ્યો? મારે કોઈના દોષ જોવા નથી, મારે કોઈના દોષ બોલવા નથી, અને મારે કોઈના દોષ સાંભળવા નથી. કોઈ ચોવટીઓ આવીને કે અરે કાંતિભાઈ ખબર પડી, સાંભળ્યું પેલા મહારાજનું? ભાઈ જે હોય તે મારે સાંભળવું નથી, હાથ જોડીને ના પાડી દેજો. તારું ને મારું કંઈક હોય તો માંડ, બાકી બીજાનું કોઈનું મારે સાંભળવું નથી. દુનિયાનું સાંભળવામાં જ તો આપણે બધું ગુમાવ્યું છે, હજી પણ એ જ સાંભળ્યા કરશું. ડાયાઓ તો જ્યાં નિંદા થતી હોય ત્યાંથી ઉઠી જજો, જો જાગ્રત હો ખરેખર તો. ક્યાંય પણ એ નિંદાનો રસ જો લાગી ગયો તો એક એવો ચટકો હોય છે કે એકવાર એ ચટકો લાગ્યા પછી એમાંથી છૂટવું બહુ મુશ્કેલ હોય છે.
પેલા સાંભળવાનો રસ્તો છે, પછી ધીમે રહીને એમ કરતા કરતા પછી તાપસીપુરા, હા હા વાત તો સાચી, વાળું મને પણ લાગે છે, તો એમ આ ધીમે ધીમે પછી આગળ વધારે છે બધું. એના કરતા પહેલેથી સાવધાન બની જાઓ, નહીં ભાઈ કોઈની સારી વાત કરવી છે તો કરો, તમે ધર્મસ્થાનમાં આવ્યા છો, સારી જગ્યાએ બેઠા છો, આપણે સારા માણસો ભેગા થયા છીએ, એમાં બેસીને કોઈની ચોવટ કરવી નથી, કઈક સારી વાત હોય તો કરો, તો અમારે સાંભળવી છે, નહીં તો કાં તમે જાઓ ને કાં અમને જવા દો, છૂટા કરો. હાથ જોડીને કહી દેવા એમાં કોઈ અભિનય નથી. નિંદા દોષથી બચવા માટે તમે કદાચ કંઈ પણ કરો તો એમાં કોઈ અભિનય નથી કે કોઈ આસાધના નથી, પણ દાક્ષિણ્યતામાં રહીને પણ સાંભળ્યા કરવું. હવે મહારાજ સાહેબ હું જ આવો, તમે આવો ને હું માંડું સાંભળ્યું પેલા મહારાજનું, મને પણ કહી દેવું કે મહારાજ સાહેબ કોઈકની કંઈક સારી વાત હોય તો કરો ને, કંઈક અનુમોદના, ક્યાંક કોઈક સત્કાર્ય થયું હોય, ક્યાંક કંઈક સારી વાત થઈ હોય તો વાત કરો, બાકી તો સાહેબ સંસાર છે ચાલ્યા કરે, નકામો અમને કહીને નિંદાનો રસ અમારો પોસાઈ જશે, મહારાજ સાહેબ માફ કરો, વિનયથી મને ના પાડી દેજો, ધરાર મારા મોઢે, વિચાર નહીં કરતા કે મહારાજને ખોટું લાગશે, તો કારણ કે અમને ખોટું લાગે એ ઓછું નુકસાન છે, પણ આપણું આખું ને આખું જીવન ખોટું બની જાય વધુ મોટું નુકસાન છે. આજે આ બધી બાબતોમાં બહુ સાવધાની રાખવાની જરૂર છે. આ સાવધાની રાખશું તો આપણે આપણા સમ્યકપણે ટકાવી શકશું, તો આપણે આપણા આત્મભાવને નિર્મળ બનાવી શકશું, અને તો આપણે આર્ત ધ્યાનને તોડીને ધર્મ ધ્યાનને પુષ્ટ કરી શકશું. મૈત્રી પ્રમોદ કરુણા અને માધ્યસ્થ્ય આ ચાર ભાવનાઓને ધર્મ ધ્યાનનું રસાયણ કીધું છે, એ ધર્મ ધ્યાનનું રસાયણ તો જ આવી શકે, આપણું ધર્મ ધ્યાન તો પુષ્ટ બની શકે કે આ ભાવોથી ઓરઘોર બની ગયું હોય, આપણું હૃદય ભાવિત બનેલું હોય આપણું ચિત્ત, તો જ આવી શકે. સતત જીવનમાં બીજું કઈ ન બની શકે, આટલું જ એક લક્ષ્ય રાખીને જીવો. મારે દોષ દ્રષ્ટિનો વિનાશ કરવો છે અને ગુણ દ્રષ્ટિનો વિકાસ કરવો છે, બસ આટલું હશે. પછી દોષોનો વિનાશ કરવાની ચિંતા તમારે કરવાની જરૂર નથી, દોષોનો વિનાશ તો સહજ થઈ જશે. ગુણોનો વિકાસ કરવા માટે દોડવું નહીં પડે, પછી ગુણ દ્રષ્ટિનો વિકાસ થયો એટલે એ દ્રષ્ટિ જ્યાંને ત્યાંથી ગુણો લઈને જ પાછી વળવાની છે, એટલે ગુણોનો વિકાસ તો થયા વિના રહેવાનો નથી. આમ પ્રમોદ ભાવના આપણા જીવનની ધન્યતાને, આપણા ચિત્તની પ્રસન્નતાને, આપણા આત્માની પવિત્રતાને જન્માવનારી બની શકે છે, અને એ રીતે આ પ્રમોદ ભાવનાનું ઘણું બધું જે મહત્વ છે એ મહત્વને આપણે પ્રાપ્ત કરવાનું છે. વિનય વિજયજી મહારાજે ખૂબ સુંદર વાતો, મિથ્યા દ્રષ્ટિ જીવો પ્રત્યે પણ હૃદયનો પ્રસન્ન ભાવ અને પ્રમોદ ભાવ કેળવવાની વાત કરીને આપણને બહુ મહત્વની પ્રેરણાઓ આપી છે. આ પ્રેરણાઓને આપણે ઝીલીએ, પ્રમોદ ભાવનાથી ભાવિત થઈએ અને આપણા ધર્મ ધ્યાનને આપણે પુષ્ટ કરીએ એવી શુભકામના સાથે આજનું વ્યાખ્યાન અને એની સાથે 14મી પ્રમોદ ભાવના પૂર્ણ થાય છે. સર્વમંગલમાંગલ્યમ સર્વકલ્યાણકારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.